હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા સંસદીય મતદાર વિભાગના નિમાયેલા ચૂંટણી ખર્ચ નિરીક્ષક દયાનંદ ટીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા સાબરકાંઠા સંસદીય મતદાર વિભાગના ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ માટે ચૂંટણી ખર્ચ નિરીક્ષક દયાનંદન ટીની નિમણૂક કરવામાં આવી છે, જેમની અધ્યક્ષતામાં શનિવારે સાબરકાંઠા ખર્ચ સાથે સંકળાયેલા અધિકારીઓની કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મહિમેશ દવેએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાબરકાંઠા સંસદીય મતદાર વિભાગમાં સમાવિષ્ટ જિલ્લાની 4 અને અરવલ્લી જિલ્લામાં સમાવિષ્ટ 3 મતદાર વિભાગના મેનેજમેન્ટ પ્લાનને પ્રેઝન્ટેશન દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં જિલ્લાના મતદારો, પોલિંગ સ્ટેશન, વિવિધ ટીમોની તાલીમ, VLO, સેક્ટર ઓફિસર તથા અગાઉની ચૂંટણીઓમાં થયેલ મતદારની ટકાવારી, SST, VVT, VST, એકાઉન્ટિંગ ટીમ, MCC, MCMC, ફ્લાઇંગ સ્ક્વોડ તથા સ્વીપ સહિતની વિસ્તૃત વિગતો અને ચૂંટણીની તૈયારીઓ અંગે ચૂંટણી ખર્ચ નિરીક્ષકને માહિતગાર કર્યા હતા. ખર્ચ નિરીક્ષક દયાનંદને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાને સ્પર્શતી આંતરરાજ્ય સરહદે તમામ ટીમોને સતર્ક રહેવા સૂચન કર્યું હતું, તેમજ બેંકમાંથી થતા નાણાકીય વ્યવહારો પર ખાસ નજર રાખવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. દયાનંદને સાબરકાંઠા જિલ્લામાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે ચૂંટણી પ્રક્રિયા પારદર્શક હોય તેના પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત ખર્ચ નિરીક્ષક દ્વારા જિલ્લામાં રાજકીય પક્ષ અને ઉમેદવારના ખર્ચ સંબંધે કરવામાં આવેલ કામગીરી અને નિભાવવામાં આવતા રજીસ્ટરો અંગે વિવિધ ટીમો પાસેથી વિગતો મેળવી હતી. ખર્ચ સાથે સંકળાયેલા વિવિધ ટીમોને અપાયેલ તાલીમ અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી. બંને જિલ્લાઓમાં ખર્ચના ડેલી રિપોર્ટ ખાસ સબમિટ કરવા પર ભાર મૂક્યો હતો. વધુમાં તેમણે બંને જિલ્લાના અધિકારીઓ એકબીજાના સંકલનમાં રહી સંપૂર્ણ નિષ્ઠાથી લોકશાહીના પર્વને ઉજવે તેવી અપીલ કરી હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમિષ દવેએ ચૂંટણી ખર્ચ મોનિટરિંગ સેલના ચીફ નોડલ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, આદર્શ આચારસંહિતા અમલીકરણ અધિકારી KP પાટીદાર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભૂમિ કેશવાલા, નાયબ પોલીસ અધિક્ષક સહિત ચૂંટણી ખર્ચ સાથે સંકળાયેલ અધિકારીઓ, કર્મચારીઓ તથા નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીલ રાવલ, ZSTV, સાબરકાંઠા.